नमस्कार विद्यार्थी मित्रों, कृष्णा कन्या विद्या संकुल गुंदरण तेमज श्री विवेकानंद मिनि मंदिर तलाड़ानी यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत है। आजना लेक्चर नी अंदर आपणे धोरण 9 नी अंदर जे 8मा चेप्टर नो अभ्यास करी रह्या छे गति एने आगळ वधारीए तो आपणे छेले एटले के 7मा लेक्चर नी अंदर झड़प नामनी भौतिक राशि छे एना विशे आपणे अभ्यास छे कर्यो हतो। एनी अंदर आपणे झड़प छे एनी व्याख्या लिखी थी, एनु सूत्र छे एनी वात करी थी, एनो प्रमाणभूत एकम छे एनी पण आपणे वात छे करी थी। तो खास याद राखशो आपणे के खरेखर झड़प कोने कहेवाय, झड़पनी व्याख्या शुं थाय, तो ए व्याख्या आपणे लखी गया के गतिमान पदार्थे एकम समयमां कापेला अंतरने ते पदार्थने शुं कहेवाय, झड़प तरीके ओळखवामां आवे छे। पदार्थ कापेलू अंतर ना छेदमां ते अंतर कापवा माटे लागतो समय अने ना एकमो छे एनी आपणे चर्चा छे करी हती। हवे आजना लेक्चरनी अंदर आपणे एवी ज एक भौतिक राशि छे एना विशे अभ्यास करवानो छे अने ए छे सरेराश झड़प। हवे शा माटे सरेराश झड़प छे एनी आपणने जरूर पड़े, तो कि व्यवहारनी अंदर जे गति करता पदार्थो छे ए नियमित गति छे करता नथी, एक सरखा समयगाळानी अंदर दरेक वक्ते एक सरखो अंतर कापता नथी। तो कहेवानो मतलब मारो एवो छे कि गतिमान पदार्थ छे एनी झड़प छे ए जुदी जुदी होय, कोई गतिमान पदार्थ छे एक सरखी झड़पे गति करतो नथी, क्यारेक एनी झड़पमां वधारो थाय, क्यारेक एनी झड़पनी अंदर शुं थाय घटाड़ो छे जोवा मळे छे। तो त्यारे आवा किस्सानी अंदर जो पदार्थनी तमारे झड़प मेळवी होय तो एनी सरेराश झड़प छे ए तमारे मेळवी पड़े। तो सौप्रथम पहेला आपणे सरेराश झड़प छे एनी व्याख्या छे लखशुं। तो सरेराश झड़प कोने कहेवाय, तो जोईए आपणे अहीं सरेराश झड़प कोने कहीशुं, तो गतिमान पदार्थे कापेला कुल अंतर अने ते अंतर कापवा माटे लागता कुल समयना गुणोत्तरने, बराबर याद रखो गुणोत्तर एटले शुं, तो के भागाकार। तो कोनो कोनो भागाकार अहीं करवानो छे, तो के जे तमने अलग अलग अंतर आपेलू छे ए बधा ज अंतरो छे एनो शुं करी नाखवानो सरवाळो, पेला कुल अंतर अने कुल अंतर भांगा कुल समय। जो आपणे आना पछी एना उदाहरणो गणशुं एटले वधारे सरळ छे लागशे। तो पहेला आपणे व्याख्यानी वात करीए, तो सरेराश झड़पनी व्याख्या थशे कि गतिमान पदार्थे कापेला कुल अंतर अने ते अंतर कापवा माटे लागता कुल समयना गुणोत्तरने सरेराश झड़प कहे छे। लखीए आपणे अहीं के गतिमान पदार्थे पदार्थे गतिमान पदार्थे कापेला कुल अंतर अने ते अंतर कापवा माटे लागता कुल समयना गुणोत्तरने सरेराश झड़प कहे छे। गतिमान पदार्थे कापेला कुल अंतर अने ते अंतर कापवा माटे लागता कुल समयना गुणोत्तरने सरेराश झड़प कहे छे। हवे एना सूत्रनी वात करीए, के सरेराश झड़प मेळवी होय तो एना वर्ण सूत्र शुं थशे, तो के सरेराश झड़प बराबर कापेलू कुल अंतर
ना छेदमा ते अंतर कापवा माटे लागतो कुल समय, टूंक में तमे लखी शको कि कापेलू कुल अंतर ना छेदमा कुल समय, એટલે અંતર ભાંગા શું કરી નાખવાનું સમય છે કરીને. સાંકેતિક પરિભાષામાં લખવું હોય તો ઝડપ એવરેજ સ્પીડ એવી બરાબર કાપેલું અંતર એટલે કે એસ ના છેદમાં ટી. એટલે સાંકેતિક પરિભાષાની અંદર તો ઝડપ અને સરેરાશ ઝડપ છે એનું સૂત્ર સરખું જ થશે, કારણ કે ઝડપની અંદર પણ કાપેલું અંતર છે, ના છેદમાં સમય છે. સરેરાશ ઝડપની અંદર પણ કાપેલું કુલ અંતર છે, ના છેદમાં સમય જ છે. એટલે યાદ રાખશું એવરેજ સ્પીડ બરાબર એસ અપન ટી. આ વાત થઈ એના સૂત્રની વાત થઈ. હવે એના એસઆઈ એકમની વાત કરીએ તો જે એકમ ઝડપનો છે એ જ એકમ કોનો છે, તો કે સરેરાશ ઝડપનો છે. તો એકમની ચર્ચા કરી લઈએ આપણે, પછી આપણે બે ઉદાહરણો છે એની આપણે વાત છે કરશું. પ્રમાણભૂત એકમ, તો યાદ રાખશું આપણે કે સરેરાશ ઝડપ છે એનો પ્રમાણભૂત એકમ છે મીટર પ્રતિ સેકન્ડ. એને સાંકેતિક પરિભાષામાં મીટર પ્રતિ સેકન્ડ અથવા મીટર સેકન્ડ ઇન્વર્સ વન આમ પણ લખી શકાય. આ ઉપરાંત વ્યવહારની અંદર કેમ આપણે ઝડપની અંદર પણ વાત કરી હતી કે વ્યવહારની અંદર એના પ્રમાણભૂત એકમ સિવાયના પણ બીજા એકમો છે વપરાય છે, જેમ કે કિલોમીટર પ્રતિ કલાક હોય, સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ હોય, તો એવી જ રીતના સરેરાશ ઝડપ છે એને દર્શાવવા માટે પણ વ્યવહારની અંદર મીટર પ્રતિ સેકન્ડ સિવાય કિલોમીટર પ્રતિ કલાક પણ વપરાય છે અને સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે એ પણ વાપરવામાં આવે છે. તો આ વાત થઈ સરેરાશ ઝડપની, કારણ કે ખરેખર ઝડપ છે એ એક સરખી હોતી નથી, એટલે જુદી જુદી ઝડપો છે એની સરેરાશ છે એ કાઢવામાં આવતી હોય. એટલે કહેવાનો મતલબ મારો એવો છે કે આપણે ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ દ્વારા આપણે સમજશું કે ખરેખર સરેરાશ ઝડપ છે કેવી રીતના મેળવાય. તો જોઈએ આપણે કંઈ ઉદાહરણ, જો કે તમારા ટેક્સ્ટબુકની અંદર પણ એક ઉદાહરણ આપેલું છે એ જ ઉદાહરણ છે ને આપણે વાત છે કરશું. તો એની રકમ કે કેવી છે કે એક વસ્તુ છે એ ચાર સેકન્ડમાં કોઈ એક વસ્તુ ચાર સેકન્ડમાં 16 મીટરનું અંતર કાપે છે, 16 મીટરનું અંતર કાપે, ત્યારબાદ 2 સેકન્ડમાં, પહેલી 4 સેકન્ડમાં 16 મીટરનું અંતર કાપે અને ત્યારબાદ 2 સેકન્ડમાં પણ 16 મીટરનું અંતર કાપે છે, તો તેની સરેરાશ ઝડપ ગણો. બરાબર આ રકમ છે, તો એનો ઉકેલ છે આપણે મેળવીએ. તો જો અહીંયા તમારી પાસે 2 અંતર છે અને 2 સમયગાળા આપેલા છે કે કોઈ એક વસ્તુ છે, એ વસ્તુ લીધી છે, તમે કોઈ પદાર્થ લખી શકો અથવા તો ઘણી વખત કોઈ એક કાર છે એનું ઉદાહરણ આપેલું હોય, બસ છે એનું ઉદાહરણ આપેલું હોય, કે પહેલી 4 સેકન્ડની અંદર 16 મીટરનું અંતર કાપે છે અને ત્યાર પછીની 2 સેકન્ડમાં પણ 16 મીટરનું જ અંતર કાપે છે. પહેલાં 16 મીટર અંતર કાપવા માટે 4 સેકન્ડ જેટલો સમયગાળો લાગે છે અને પછીનું 16 મીટર અંતર કાપવા માટે 2 સેકન્ડનો સમયગાળો લાગે છે. તો આ જે વસ્તુ છે એની સરેરાશ ઝડપ છે આપણે મેળવવાની છે. બરાબર, તો સૌપ્રથમ પહેલાં ઉકેલની અંદર લખવાનું કે કાપેલું
કુલ અંતર. તો કાપેલું કુલ અંતર એટલે તો કે 16 + 16 એટલે કેટલું થાય? 32 મીટર થાય કુલ અંતર. બરાબર. એવી રીતના કુલ સમય 16 મીટર અંતર કાપવા માટે કુલ કેટલો સમયગાળો લાગ્યો હતો? પહેલું 16 મીટર છે એ 4 સેકન્ડમાં અને પછીનું 16 મીટર 2 સેકન્ડ. એટલે T1 અને T2 આમ પણ લખી શકો, પણ તો આપણે સીધું લખીએ છીએ. પહેલું 4 સેકન્ડ લાગ્યું અને પછી 2 સેકન્ડ લાગ્યું, તો કુલ કેટલી સેકન્ડ થાય? 4 ને 2 6 સેકન્ડ. તો કુલ 6 સેકન્ડ. બરાબર. કુલ અંતર આપણી પાસે મળી ગયું અને કુલ સમયગાળો મળી ગયો. તો હવે સરેરાશ ઝડપનું સૂત્ર મૂકીએ. સરેરાશ ઝડપ બરાબર, ટૂંકમાં લખું છું, કુલ અંતર ના છેદમાં કુલ સમયગાળો. હવે કુલ સમય, તો કુલ અંતર આપણી પાસે છે કેટલું છે? તો કે 32 મીટર. તો લખશું અહીંયા 32 મીટર. ના છેદમાં કુલ સમયગાળો પણ છે, કેટલી સેકન્ડ છે? 6 સેકન્ડ. 6 લખશું. 32 ભાગ્યા કેટલા કરી નાખવાના? 6 કરી નાખવાના. તો કરીએ આપણે, જો અહીંયા 32 ભાગ્યા 6, 6 × 5 = 30. 2 0 ભાગને પોઈન્ટ મૂકશું, ઉપર 0 ઉતારો, 6 × 3 = 18. 200 કેટલા વધ્યા? 2 0 6 × 3 = 18 કેટલા વધ્યા? 2 0 6 × 3 = 3 3 × 3 = 3 3 × 3 = 3 ચાલુ જ રહેશે. તો યાદ રાખવાનું કે પોઈન્ટ પછી કેટલા આંકડા લેવાના? 2 આંકડા લઈ લેવાના. એટલે કેટલા આવશે? 5.33. તો લખશું અહીંયા 5.33 મીટર પ્રતિ સેકન્ડ. તો જે વસ્તુ છે એ પહેલી 4 સેકન્ડની અંદર 16 મીટરનું અંતર કાપે અને ત્યારબાદની 2 સેકન્ડમાં પણ 16 મીટરનું અંતર કાપે છે, તો એ જે વસ્તુ છે, એ જે ગતિમાન પદાર્થ છે, એની સરેરાશ ઝડપ કેટલી થશે? તો કે સરેરાશ ઝડપ છે એ 5.33 મીટર પ્રતિ સેકન્ડ જેટલી થશે. તો આવી રીતના ઉદાહરણો છે એ ગણી શકાય છે. આના સિવાયનું હજી એક ઉદાહરણ છે, એની આપણે વાત છે કરીએ, પછી એક અધું ઉદાહરણ છે તમને હોમવર્કની અંદર આપીશ. જોઈએ આપણે. કોઈ વસ્તુ પ્રથમ 6 સેકન્ડમાં પ્રથમ 6 સેકન્ડમાં 20 મીટરનું અંતર કાપે, અને ત્યારબાદ 4 સેકન્ડમાં 15 મીટરનું અંતર કાપે, તો તેની સરેરાશ ઝડપ ગણો. બરાબર. તો સરેરાશ ઝડપ માટે પહેલાં શું વિચારવાનું? ઉકેલ મેળવવા માટે તો પહેલાં લખવાનું કાપેલું કુલ અંતર. તો કાપેલું કુલ અંતર કેટલું થશે? તો કે પહેલું કેટલું છે? તો કે 20 મીટર. પછીનું કેટલું છે? 15 મીટર. તો 20 + 15 બરાબર 35 મીટર.
थो ए रीतना हमें लेवा कुल समयगाड़ो तो पहलो समय के 6 सेकंड पसी 4 सेकंड 6+4 बराबर 10 सेकंड तो कुल समय मिली गया अपने अने कुल अंतर मिली गयो हमें सीधे तो मैं शू मूकवा सूत्र मूकवा तो मूकिए आप सरेराश झड़प बराबर कुल अंतर ना छेद में कुल समयगाड़ो आ जगह ते आ मूको तो चले कि v इज इक्वल टू s अपॉन t तो शॉर्ट में पती जाए बराबर लखवू न हो तो सीधो लखी ना कि v बराबर s ना छेद में t कारण s एट कुल अंतर है t एट कुल समयगाड़ो है आ मूको तो चले तो हम अपनी पास कुल अंतर के 35 मीटर ना छेद में कुल समयगाड़ो के छे? तो के 10 सेकंड तो 35/10 करशो ए आपने खबर है के 10 है एक आकड़ पे पॉइंट मूक देसू 3.5 मीटर प्रति सेकंड अथवा मीटर सेकंड इनवर्स 1 तो कहवा मतलब मारो है कि आवी रीतना सरेराश झड़प छे एने शू करवामां आवे गणतरी छे करवामां आवे छे बराबर तो आवो ज तमने एक उदाहरण छे ए होमवर्कनी अंदर आपू छू तो ए गणवानो प्रयत्न छे करवानो बराबर तो लखी लेजो होमवर्क कोई वस्तु प्रथम 15 सेकंड में 30 मीटर नू अंतर कापे त्यार बाद पच्चीस सेकंड में 70 मीटर नू अंतर कापे तो तेनी सरेराश झड़प गणो आ एक दाखलो छे ए होमवर्कनी अंदर करवानो थशे कई नथी करवानो तमारे शू करवानो छे जेवी रीतना आपणे गणतरी करी पहेला कुल अंतर मेळवी लेवानो पछी कुल समयगाळो पछी एनो सूत्र मूक देवानो अंतरना छेदमां कुल समय बराबर तो आजना लेक्चरनी अंदर अहीं सुधी आपणे राखीए बाकीनुं छे नेक्स्ट लेक्चरनी अंदर जोशुं ओके थेन्क यू